यमाश्रितो हि वक्रोपि चंद्रः सर्वत्र वन्यते बन्धव गुरुपद कंज कृपा सिंधु नर रूप हरि महामोहतम पुंज जासु बचन रवि कर निकर जासु बचन रवि कर निकर। जय सियाराम बदाने। अपने कई वक्त जोता था नीलगिरी प्रयाग मानसरोवर ने कैलास चार घाट नु अपने थोड़ी चर्चा करी। वे आगला जे घाट छे ये चारे चार घाट अपने एक साथे लेवानी कोशिश करीशु। चित्तना शिखर वाला बुद्धिना शिखर वाला मनना शिखर वाला ने अहंकारना शिखर वाला चित्रकूट थी माड़ी अने इनो लंका अने नयन घाट थी माड़ी अने तन घाट सुधी। तो जेनी पासे कागड़ हसे अपने एक घाट थी शुरू करिए। सौथी छेली लीटी जे छे ते तन घाट मन घाट वचन घाट अने नयन घाट। एले तन मन वचन अने नयन। तो अपने के अपना थी पुण्य पाप अने कर्म पुण्य को पाप को कर्म को ये आ बधीज वस्तु आनाथी थाय तन थी थाय मन थी थाय वचन थी थाय अने नयन थी थाय। आम तो एथी पण वधारे गणाव्या छे पण ए बधा तन घाट मां बधा इनो आवी जाय। जेवी रीते पांडुरंग दादा आपणने रात्रे सूती वखत नी जे इनो प्रार्थना आपणने के श्लोक गावानो ए एमां के ने के कर चरण कृतम वा कायजम कर्मजम वा श्रवण नयन जम वा मानसम वा पराधम विहितम विहितम वा सर्वमेतत्क्षमस्व जय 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 करुणाधि महादेव संभो। के मारा थी कर चरण कर थी एटले हाथ थी का तो पग थी कर चरण कृतम वा कायजम कर्म जमवा मारी काया थी इनो जे कई प्राप्त थयु होय श्रवण नयन जमवा श्रवण एटले कान थी कोई थयु होय अथवा तो नयन थी कोई पाप थयु होय इनो श्रवण नयन जमवा मानसम वा अपराध का तो मन थी मार थी कोई अपराध थयो होय ते विहितम विहितम वा विहितम एटले जाणता अने अविहितम एटले अजाणता जाणता के अजाणता पण कोई पाप थयु होय तो हे इनो करुणानिधि संभो तू मारा आ बधा आजना मारा एटले रोज आ प्रार्थना करवानी सूती वखते आ बधा मारा इनो पाप तू इनो आजना मारा बधा पाप तू मने क्षमा इनो करजो। तो अपने कर चरण कृतम एवं थाय के कर थी तो इनो इनो ए थाय राइट हाथ थी तो अपने घना पाप करी सकिए चरण थी शू पाप करिए अपने अपने कई रावण ने जेम कोई ने कई लात मारी नहीं एटले एम के अपने चालता चालता अपना पग नीचे कोई जीव जंतु आवी गया होय ए चरण थी थयेला पाप इनो पाप। पछी श्रवण नयन जमवा हूँ तुमने जल्दी थोड़ू उतावळ टूंक में कही दो श्रवण नयन जमवा तो श्रवण अने नयन घना पाप आँख थी थाय अने घना पाप श्रवण थी थाय। तो आँख थी तो पाप अपने जाणीए पण श्रवण अने कानना पाप कयुं तो के आपणे एवुं कहीए के पर निंदा अगस इनो समन घरीसा एटले पर निंदा करवी तो पाप छे पण श्रवण नयन जमवा ज्यारे कहेवामां आवे त्यारे कानथी बीजानी निंदा सांभळवी ए पण पाप छे। आपणे ए पाप नथी लागतुं आपणने तो एवुं थाय के मैं क्यां कोईनी निंदा करी छे पण आपणे निंदा सांभळीए ए पण पाप कहेवाय कारण के हरिहर निंदा सुनई जो काना हो ही पाप घो घात समाना सांभळवाथी पण आपणने एटले कांतो एम के इनो शास्त्रो मां एवुं कीधुं छे के कांतो एम के इनो एने बोलतो होय एने गमे रीते चुप करी देवो
કાં તો પછી ત્યાંથી ઉઠીને જતું રહેવું. એટલે આપણે આપણે એનો એમને પ્રાર્થના કરવાની કે ભાઈ, એનો બાપુએ કીધું ઘણીવાર કે જો બની શકે તો ઘરમાં દિવાલ ઉપર લખી લો કે આ ઘરમાં નિંદા કરવાની મનાઈ છે, આ ઘરમાં નિંદા કરવાની મનાઈ છે. પછી તમારે બહુ કહેવું ના પડે, પણ આમ કે બાપુ કે આપણો આપણો પ્રોબ્લેમ શું છે કે નિંદા રસમાં આપણને એટલી બધી લહેર પડે છે કે ક્યારે કલાકોના કલાકો જતા રહે ખબર નથી પડતી. એનું આપણે સત્સંગ કરવા બેસીએ, કથા સાંભળવા બેસીએ તો ઊંઘ આવી જાય. પણ તમે કોઈ દિવસે કોઈને જોયો છે કે નિંદા રસ ચાલતી હોય અને ત્યાં કોઈ સુઈ ગયું હોય એવું? બોલો, પછી શું થયું, પછી શું થયું, પછી શું થયું? એટલી બધી ઇંતેજ આ રહી હોય, પણ આપણને ખબર નથી કે આપણે એક પાપ કરીએ છીએ. આપણે આપણે જેવું કે આપણે ક્યાં કઈ કહીએ છીએ, પણ શ્રવણ નહીં જમવા, એટલે શ્રવણ થી. પણ એનીવે, તો આ તન નું આવ્યું એટલે આ તન મન વચન ને નયન ની વાત આવી. એટલે તો આપણે છેલ્લે થી શરૂ કરીએ, એનો ચોથા તન ઘાટ થી શરૂ કરીએ આપણે, આમ થી આમ જઈએ. તો ચલો મન નયન થી જ રાખો ને આપણે નયન ની વાત શરૂ કરી છે. તો કે નયન ઘાટ, એ નયન નો ઘાટ એટલે આપણે આ ઘાટ એટલે ચર્ચા કરી ને કેસે ના ઘાટ છે, તો કે જે ચિત્ત વાળું જે શિખર છે એની જે તળેટી હોય અને નીલગીરી પર્વત નીલગીરી સરોવરની નજીક જે તળેટી જે હોય અને ત્યાં આગળનો જે ઘાટ છે એ ઘાટનું નામ નયન ઘાટ છે. એ ત્યાંની ત્યાંનું શિખર શું છે, તો કે ચિત્તનું શિખર છે ત્યાં. અને એનો કાગભૂષણજી ત્યાં ધ્યાન કરે છે, આ રૂપનું ધ્યાન કરે છે. એટલે નયન ઘાટ એવી રીતે ત્યાં જોડ્યો કે નયન થી રૂપનું દર્શન થાય, બરાબર. નયન થી આંખથી ને રૂપનું દર્શન આંખથી થાય. બીજું કે આ ધ્યાનનું શિખર છે, તો ધ્યાનમાં નયનની એનો અગ્રતા છે. તમારે ક્યારે પણ ધ્યાન કરવું હોય, આપણે તો નથી કરતા, પણ જે કરતા હોય એ નયન, એને આંખ બંધ કરીને તમારે ધ્યાન કરવું પડે. બીજું કે ધ્યાન કરવા માટે મેં એવું સાંભળ્યું છે, કોઈ દેશ પ્રયોગ તો નથી કર્યો, પણ એમ કે તમારી આંખ છે ને તે નાકનું ટેડવું હોય ને એને જોવાનું, એમ કે એનું થોડીક વાર સુધી, પછી ધીરે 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 આંખો બંધ કરવાની અને એમ કે તમે ધ્યાનમાં ડૂબી જાઓ. એટલે ટૂંકમાં ધ્યાનમાં નયનની અગ્રતા છે. એટલે અને રૂપ જોવા માટે પણ એમ કે એનું નયન, એટલે અને ચિત્ત ધ્યાનમાં ચિત્તની એકાગ્રતા કરવાની હોય, એટલે ચિત્તની એકાગ્રતા કરવા માટે પણ નયનનું બંધ થવું બહુ જરૂરી છે. એટલા માટે આ નયન ઘાટ છે એ ચિત્તના શિખરવાળા ઘાટ ઉપર મૂક્યો ત્યાં. બીજો ઘાટ છે વચન ઘાટ. વચન ઘાટ એટલે એ બુદ્ધિવાળા શિખર ઉપર મૂક્યો. એટલા માટે કે વચન આપણે એનો જો કંઈક બોલવા હોય તો એમાં થોડીક બુદ્ધિની જરૂર પડે. વચન એમ કે એનો વિચારીને વચન બોલવા, પાનભાઈ કહે ને કે વિચારીને વચન બોલવા, એનો વચન વિવેકી પાનભાઈ. એટલે કે વચનની અંદર થોડીક બુદ્ધિની જરૂર પડે બોલવાની અંદર. બીજું કે આ વચનની જે ઘાટ છે એ નામનો અને જાપનો ઘાટ છે. એ જપ કરવા માટે પણ વચનથી પણ, એટલે સ્મરણથી પણ જપ થાય અને વચનથી પણ થાય, બોલીને પણ નામ જપ થાય, એટલા માટે. અને બીજું કે આ વચનનો જે ઘાટ છે એ અર્થનો ઘાટ છે, બરાબર. આ અર્થ, ત્યાં અર્થ છે, બુદ્ધિ છે, એનો નામ છે, જપ છે, એ ઘાટ ઉપર વચનનો ઘાટ છે. તો કે વચન તમારે કોઈકને, અને એટલે આ અર્થનું શિખર છે, એટલે મારે કોઈ પણ શ્લોકનો અર્થ સમજાવવો હોય તો વચનથી એનો તમારે બોલીને, એટલે વચનથી તમારે અર્થ સમજાવવાનો હોય, એટલે અર્થવાળો જે એનો શિખર વાળું છે એની પર વચન. બીજું કે અર્થનો તમે આ રીતે આપણે લઈએ એનો મીનિંગ કે ભાઈ કોઈક શ્લોકનો કે કોઈ ચોપાઈનો અર્થ સમજાવવા માટે, તો પણ આ એ રીતે પણ અર્થ છે. અને બીજું અર્થ તમે પૈસાની રીતે લો તો પણ એવું કે છે. આપણે ત્યાં કહેવત છે, બધા મોટા ભાગના એ સાંભળી હશે કે બોલે તેના બોર વેચાય. એટલે બોર વેચવા હોય તો બોલવું પડે કે ભાઈ લો બોર, લો તાજા મીઠા એનો પાકા સરસ બોર લો. એમ કે તમે ટોપલી લઈને બેસી રહો, આપણે એવું કે ટોપલી લઈને બેસી રહો તો કોઈ બોર લેવા આવે નહીં.
बोले तेना बोर वेचाय, एटले अर्थ करवो होय, तमारे पैसा कमावा होय तो पण थोडू तमारे वचन नी इनो थोड़ी जरूर पड़े, एटला माटे वचन नो घाट आ बुद्धि ना शिखर पर मूक्यो। त्रीजो घाट लईए मन नो घाट, आ तो बहु सहेलो छे बराबर, के मन नु शिखर छे अने मन नो घाट छे, एटले आमां तो कई बहु समजावानुं नथी के भाई केम मन घाट मन ना, कारण के अहीं मानसिक पूजा वारो घाट छे, एना इनो देवता चंद्रमा छे, એટલે મનનો ઘાટ મનના શિખર પર મૂક્યો છે બરાબર, એ સેલામ સેલો છે। આગળ તનનો ઘાટ, અહીંયા જરા જરા સમજવા જેવું છે કે તનનો ઘાટ ઈનો એ એ અહંકારના શિખર ઉપર ત્યાં આગળ કેમ મૂક્યો, તો અહંકારના એ શિખરમાં શું શું છે, વડ છે, હરિકથા છે અને શિવજી તેના દેવતા છે બરાબર। તો અહીંયા હરિકથા લેવાનું છે કે હરિની કથા જે હોય છોટુભાઈ એ તન, તન હોય તો જ કથા હોય, તન હોય તો જ કથા હોય। કેવી રીતે કે કહેવાય કે ચરિત્ર કેવા, લીલા ચરિત્ર કે કથા એ સગુણ જેનું તન હોય એજ બ્રહ્મની, એજ બ્રહ્મ જ્યારે નિર્ગુણ બ્રહ્મ હોય ત્યારે એની કથા ન થાય, નિર્ગુણ બ્રહ્મની તત્વજ્ઞાનની ચર્ચા થાય। આપણે આજે અત્યારે પ્રસંગ લઈ રહ્યા છે કાગભૂષણજીનો, તે કાગભૂષણજીને એ જ પ્રોબ્લેમ થયો ને કે લોમસ મુનિ પાસે ગયા તો લોમસ મુનિએ તત્વજ્ઞાન બધું સમજાવવા માંડ્યું, પણ એમને જોઈતી હતી કથા, અને કથા તો જે સગુણ હોય એ રામની એનો કથા હોય, કૃષ્ણની કથા હોય, શિવની કથા હોય, જ્યારે એમને એ જ બ્રહ્મ, પણ જ્યારે એમને સગુણ રૂપ તન એટલે કે શરીરનો સ્વીકાર કર્યો હોય તન ઘાટ તો જ એની હરિકથા હોય, એટલે એને એને ત્યાં એ રીતે આપણે લેવાનું। પછી એનથી હવે થોડાક ઉપર જઈએ આપણે કે સંત ઘાટ, વિપ્ર ઘાટ, ધેનુ ઘાટ, સુર ઘાટ। તો કે વિપ્ર ધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાળ। ભગવાને અવતાર શેને માટે લીધા, તો કે વિપ્ર, ધેનુ, સંત અને સુર આ ચાર લોકો માટે ભગવાને એમ કે અવતાર લીધા। એ ચાર ઘાટનું આપણે એનો એમના અવતાર ઘાટનું વર્ણન એનું કરીએ કે સંત ઘાટ, તો સંત ઘાટને પહેલા ચિત્તવાળા શિખર પર મૂક્યો। તો આમ જોવા જઈએ તો વિચાર આવે કે સંત તો બધા જ છે, એનું તુલસીદાસજી એ સંત છે અને યાજ્ઞવલ્ક ને ભરદ્વાજ પણ સંત છે, એનો અને કાગભૂષણજી ને ગરુડજી પણ સંત છે, તો સંતનો ઘાટ એનો એનો કાગભૂષણજી ને ગરુડ વાળા ઘાટ પર કેમ કેમ મૂક્યો, તુલસીદાસજી પણ સંત અને યાજ્ઞવલ્ક ને ભરદ્વાજી પણ સંત, તો કે તુલસીદાસજી ને યાજ્ઞ અને શિવ પાર્વતીની તો વાત જવા દો, એ તો મહાદેવ છે, પણ યાજ્ઞવલ્ક ને એનો ભરદ્વાજ ને તુલસીદાસજી તો સંત ખરા, પણ આ લોકો જે છે ને કાગભૂષણજી ને ગરુડજી એ છોડવાય સંત શિરોમણી છે, આ લોકો સંત નથી, સંત શિરોમણી, જ્ઞાની શિરોમણી એનો એનો બંને જણ એનો, અને એટલે જો પાર્વતી પુરુષ પ્રશ્ન કરે છે કે આ બંને જણ એનો સંત છે, ભગત છે, હરિભગત છે, આટલા મોટા જ્ઞાની છે એમ કે એનો, તો એમનો કેવી રીતે સંવાદ થયો, એ તો આ સંત શિરોમણી છે એટલે અહીંયા સંત ઘાટ એનો એમ એમના માટે લીધો। અને અહીંયા ભક્તિની પ્રધાનતા છે બંનેના જીવનમાં, કાગભૂષણજીના જીવનમાં અને ગરુડજીના જીવનમાં ભક્તિની એનો પ્રધાનતા છે। એક તો એનો ગરુડનું એનું ભગવાનનું વાહન જ છે એમ કે એટલે એ ભગવાનની સેવા પૂજા એ એની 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 ભક્તિ, અને કાગભૂષણજીને તો આપણે જાણીએ છીએ કે બધી જ રીતે એને હરિભગત છે, બીજા બધા નથી એવું નથી, પણ એમ કે બંનેમાં આ બધામાં આ ભક્ત શિરોમણી છે, સંત શિરોમણી છે, એટલા માટે આ ઘાટને ત્યાં આગળ લીધો। બીજું આ જ ઘાટ ઉપર તમે જરાક ઉપર જુઓ તો ચિત્રકૂટ છે, આ ચિત્રકૂટ વાળો ઘાટ છે, ચિત્ત વાળો ઘાટ છે, એટલે એમ કે
આ ચિત્રકૂટમાં શું હતું, અત્રિ આદિ મુનિ બર તહ વસહી, એટલે આ આ ઘાટને આ બે જણને લીધો તો કીધો, પણ જે ચિત્રકૂટ હતું ત્યાં આગળ બધા બહુ જ મુનિઓ, અત્રિ આદિ મુનિ બર બહુ બસી, બધા બહુ મુનિઓ, બધા બહુ સંતો ત્યાં આગળ રહેતા હતા ચિત્રકૂટ ની અંદર, એટલે આ ઘાટને સંત ઘાટ કીધો. બીજું વિપ્ર ઘાટ. વિપ્ર એટલે આ તો સહેલું છે કે યાજ્ઞવલ્કજી અને ભરદ્વાજી બંને વિપ્ર હતા, એટલે એમ કે એનો વિપ્રનો એનો ઘાટ ત્યાં આગળ એમને કીધો. અને બંને વિપ્રોમાં શ્રેષ્ઠ એવા એનો એનો વિપ્ર હતા, એટલે આને વિપ્ર ઘાટ એનો કીધો. ત્રીજો ઘાટ ધેનુ ઘાટ. ધેનુ એટલે ગાટ, એને ગો ઘાટ કહો તો ગો ઘાટ કહો, એનો ઉપર ગો ઘાટ પણ એનો માં આવી જાય છે. ધેનુ ઘાટ એટલે કે ગાયનો ઘાટ, પશુ પક્ષીનો ગાય. ધેનુ એટલે પશુ પશુ એટલે પશુઓનો એમ કે અને ધેનુ એ એ શરણાગતિનું પ્રતીક છે, એટલે તમે આની ઉપર જોશો તો શરણાગતિ ત્યાં આગળ છે, તો તુલસીદાસજીની ઉપર તો શરણા ગો શરણાગતિનું પ્રતીક છે ગાય, એટલે આ ગો ધેનુ ઘાટ એ શરણાગતિના એનો ઘાટ ઉપર ત્યાં આગળ મૂક્યો. અને સુરઘાટ, સુરઘાટ તો બહુ સહેલું કહેવાય આપણા માટે, કારણ કે આ શિવજી ને પાર્વતીજી નો ઘાટ છે, એટલે સુરઘાટ દેવતાઓનો ઘાટ, એટલે સુરઘાટ એને એને ત્યાં આગળ કીધું. આગળ બીજા ચાર ઘાટ, પનઘટ, પંચાયતી ઘાટ, ઘોઘાટ અને રાજઘાટ. તો પનઘટ, હવે પનઘટ ની ડેફિનેશન પ્રમાણે આપણે જઈએ તો પનઘટ આપણે કોને કહીએ કે જ્યાં ભણિયારીઓ પાણી ભરતી હોય એને પનઘટ કહેવાય. તો બાપુએ કીધું કે પનઘટ ને અને કાગભૂષણજી ને ગરુડજી વાળા ઘાટ ને આપણે પણઘટ કેવી રીતે કહીશું, એમ કે એનો એ પણિયારીઓ તો એ સાથે એમને એમને સરખાવી નહીં શકાય. તો કીધું કે પન્હારીઓ જે પાણી ભરે ને છોડોભાઈ, એને બાપુ કે એ એની સાધના છે. બાપુ કીધું કે લેડીઝ ને કોઈ સાધના કરવાની જરૂર નથી, એનું એ જે ઘરનું કામ કરે, એ જે ઘરના રોટલા કરે, એક બધાને જમાડે, એનો બધાની ટેક કેર કરે, એ પાણી ભરવાનું પણ એમાં આવી ગયું, એમ કે એનો એટલે કે આ જે પનઘાટ પનઘટ ઘાટ છે એ પણિયારીઓનો ઘાટ પણ કીધો અને બીજું એને સાધનાનો ઘાટ પણ કીધો. એટલે એનું પણિયારીઓ લેડીઝ લોકો એમની રીતે સાધના કરે છે અને કાગભૂષણની જીવો તો સાધના કરનાર કોણ, એટલે આ ઘાટને પનઘાટ સાધનાના ઘાટ તરીકે કીધો, શ્રમના ઘાટ તરીકે કીધો કે પનિયારીઓ પણ શ્રમ કરે છે અને એનો ભૂસુંડીજી પણ સાધનાનું શ્રમ કરે છે ત્યાં આગળ, એટલા માટે આ સાધનાનો ઘાટ, આ આ શ્રમનો ઘાટ. અને સાધના કોણ કરે તો કે સાધક કરે, સાધના સાધક કરે. હવે સાધક ભૂસુંડી જ કરતા એનાથી તો કોઈ મોટો કોઈ સાધક હશે, કોઈ સાધક ના હોઈ શકે ને, એટલે એમ કે એનો શ્રમનો ઘાટ કહો, સાધનાનો ઘાટ કહો એનો, અથવા તો સાધકનો ઘાટ કહો, તો પણ એમ કે બધી જ રીતે આ જે પનઘટ ઘાટ છે એ કાગભૂષણજી ને ગરુડજીના ઘાટને ચિત્તવાળા શિખરવાળા ઘાટને કહેવાય. બીજો પંચાયતી ઘાટ. પંચાયતી ઘાટ એટલે શું, તો કે છે કે પંચાયતી જ્યાં બધા જ આવી શકતા હોય, જે ઘાટ ઉપર બધા જ સ્નાન કરી શકે એ ઘાટને પંચાયતી ઘાટ કહેવાય. ત્યાં કોઈ જાતની એનો કોઈ રિસ્ટ્રિક્શન કે એવું કશું ના હોય. પનઘટમાં મોટે ભાગે પણિયારીઓ જ જઈ શકે, એનો જે સાધક હોય શ્રમ કરવા વાળા એ જ એ જઈ શકે, પણ પંચાયતી ઘાટ હોય એની અંદર એમ કે બધા જ. તો આ પ્રયાગ વાળો ઘાટ છે, કર્મ વાળો ઘાટ છે, યાજ્ઞવલ્ક ને ભરદ્વાજ વાળો ઘાટ છે, એને પંચાયતી ઘાટ એટલા માટે કીધું, દેવ ધનુજ કિન્નર નર શ્રેણી સાદર મજહી સકલ ત્રિવેણી. દેવ ધનુજ કિન્નર નર શ્રેણી સાદર મજહી સકલ ત્રિવેણી. ત્રિવેણીના ઘાટનો પ્રયાગમાં
બધાજ આપણે જવું હોય તો આપણે પણ જઈ શકીએ, એનો જેને બીજા કોઈને આવવું હોય તો બધાને માટે છૂટ. એટલે પંચાયતી ઘાટ છે, જ્યાં દેવો પણ આવતા, જ્યાં ધનુજ પણ આવતા, જ્યાં કિન્નર પણ આવતા, ને નર મનુષ્ય લોકો, આપણા જેવા મનુષ્ય લોકો બધા જ માટે ઓપન ઘાટ, એ પંચાયતી ઘાટ, પ્રયાગનો ઘાટ. આગળ ગો ઘાટ. ગો ઘાટ નું આપણે હમણાં જોયું કે ગો એટલે ધેનુ, ધેનુનો ઘાટ, અને ગો એટલે દીનતાનો ઘાટ, શરણાગતિનો ઘાટ. એટલે આ શરણાગતિનું શિખર છે, આ મનનું શિખર છે. એને ગો, ગો એટલે, ગો એટલે ગાય પણ થાય, અને ગો એટલે ઇન્દ્રિય પણ થાય. અને ઇન્દ્રિયમાં મનને છઠ્ઠી ઇન્દ્રિય કીધી છે ગીતામાં. એટલે આ મન વાળો જે ઘાટ છે, ગો ઘાટ એટલે ઇન્દ્રિય વાળો ઘાટ, મન જે છઠ્ઠી ઇન્દ્રિય છે એ ઘાટ, એ અહીંયા આ મનના શિખર આગળ ગો ઘાટ ને મૂક્યું. ચોથો ઘાટ રાજઘાટ. હવે રાજઘાટ એટલે એવો ઘાટ કે જ્યાં રાજા હોય એ સ્નાન કરી શકે, રાજાનું જે એનું રોયલ ફેમિલી હોય એ જ. એટલે તો કે છે કે પણ આ ઘાટ ઉપર તો શિવજી ને પાર્વતીજી છે, એટલે તો રાજા તો ન કહી શકાય. તો બાપુએ કીધું રાજઘાટ એટલે વિશિષ્ટ ઘાટ. રાજા એટલે શિવ પાર્વતી નો જે ઘાટ છે, જે વિશિષ્ટ ઘાટ છે, તેને એનો રાજઘાટ કીધો. આગળના બીજા ચાર કીધું, ચિત્રકૂટ, અયોધ્યા, પંચવટી અને લંકા. તો ચિત્રકૂટ, રામ કથા મંદાકિની ચિત્રકૂટ ચિત ચારુ, તુલસી સુભગ સ્નેહ બન શ્રી રઘુવીર સિય રઘુવીર વિહારુ. ચિત્રકૂટ ચિત્ત ચારુ. ચિત્રકૂટ કયો છે? ચિત્ત ચારુ. ચિત્ત નો સુંદર ચિત્ત છે, અને આ ચિત્ત નું શિખર છે. એટલે ચિત્રકૂટ વાળું શિખર, એનો ચિત્રકૂટ વાળો જે એનો ઘાટ છે એ ચિત્ત ના શિખર પર જ આવે, ચિત્રકૂટ ચિત્ત ચારુ. બીજું અયોધ્યા ઘાટ. તો અયોધ્યા એને સંતોએ બુદ્ધિની નગરી કીધી. હવે આપણે એવું થાય કે જનકપુર બુદ્ધિની નગરી નહીં, જનકપુર પણ બુદ્ધિની નગરી, પણ અયોધ્યામાં બુદ્ધિની ચર્ચા વધારે થઈ છે. જેને જેને રામાયણનો પાઠ કર્યો હશે એ બધાને ખબર હશે કે બુદ્ધિની ચર્ચા વધારે અયોધ્યાકાંડમાં થઈ, એનો અયોધ્યામાં થઈ છે જનકપુરી કરતા. ભલે જનકને એનો આ જ્ઞાનીમાં શિરોમણી એનો ગણાય, ગીતામાં પણ એમ કે કેમની ચર્ચા છે તો કે કેવી રીતે અવધપુરી રઘુ કુલ મની રાઉ વેદ વિદિત તેહિ દશરથ નામ ધર્મ ધુરં ગુણ નિધિ જ્ઞાની ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની હૃદય ભગતિ મતી સારંગ પાણી. ગુણ નિધિ જ્ઞાની, જ્ઞાની એક દશરથ રાજા છે એ એકદમ જ્ઞાની છે, એટલે કે બુદ્ધિ શિરોમણી છે. ને બીજું બાર બાર બડી બુદ્ધિ બખાની. જયારે કઈ કઈ મંથરાએ જયારે કઈ કઈ ને આ રસ્તો બતાવ્યો કે ભાઈ તમે ગભરાવ છો શું કરવા, એમ કે તમારી પાસે બે વરદાન એનો પડેલા છે, તો તમે આજે વરદાન માંગી લો ને, અને તમારી સૌક્ય ને તમારે એમ કે તમને દુઃખ આપવા પ્રયત્ન કરે છે, તમે એને દુઃખ આપી એનું દો, આ બે વરદાન તમે માંગી લો. એ વખતે એનો કઈ કઈ કે છે બાર બાર બડી બુદ્ધિ વખાણ, એની કઈ કઈ ની બુદ્ધિના બહુ વખાણ કર્યા. એટલે સુધી કીધું કઈ કઈ કે તું કે તો હું કુવામાં પડ. અરે કુવામાં કઈ કઈ આવી ભાષામાં બોલે, તું જે કે તે હું કરું, સા એનું સકવું ત્યાગી પુત પતિ, હું પુત્ર નો પણ ત્યાગ કરી શકું તું કે તો,
અને પતિનો પણ ત્યાગ કરી શકું એટલી બધી એની બુદ્ધિની એનો વખાણ કર્યો. પણ એ બુદ્ધિને શું કીધું તુલસીદાસજીએ, નામ મંથરા મંદમતી ચેરી કઈ કઈ કેરી અજ સપે તારી તાહી કરી ગઈ ગીરા મતી ધોતી. એનો નામ મંથરા મંદમતી. હવે એનો તુલસી પેલી એ કીધું કે તારી બુદ્ધિના તો શું વખાણ કરું, અને તુલસીદાસજી એને કીધું કે નામ મંથરા મંદમતી એનો. પણ ત્યાં પણ મતી એટલે બુદ્ધિ, બુદ્ધિ જ આવી. મંદનો એક અર્થ થાય ઓછી બુદ્ધિ. મંદ એટલે એનો સીધો સાધો અર્થ થાય ઓછી બુદ્ધિ. પણ મંદનો બીજો અર્થ થાય ખરાબ બુદ્ધિ. એનો મંદ કરત જો કરઈ ભલાઈ, મંદ કરત જો કરઈ ભલાઈ, જે ભલું કરે તેને બુરું કરે એટલે બુરી બુદ્ધિ. અહીંયા મંદ એટલે ઓછી શબ્દ નથી. સુંદરકાંડમાં આપણે જે પાઠ કરીએ, મંદ કરત જો કરઈ ભલાઈ, એ ત્યાં જે મંદ છે એ મંદ એટલે કે જે આપણી પર ભલાઈ કરે તેને આપણે બુરાઈ કરીએ. એટલે બુરાઈ વાળી જે બુદ્ધિ હોય, મંદ બુદ્ધિનો એક અર્થ થાય ઓછી બુદ્ધિ. મંત્રમાં ઓછી બુદ્ધિ નથી. અહીંયા જે મંદ મતી છે ને એ બુરી મતીનો છે. મંદ કરઈ જો કરઈ ભલાઈ, જે ભલાઈ કરે એને બુરાઈ કરે એવી બુદ્ધિ મંત્રાની બુદ્ધિ. બાકી તો મંત્રાની આપણે ચર્ચા થઈ હતી લક્ષ્મણ ગીતા વખતે, કે આ મંત્રાને જે કઈ કઈ નરેશે મોકલી હતી કઈ કઈ જોડે, એ આટલા માટે જ મોકલી હતી. બાકી તો કુબરી હતી એનો. એને તો એનો દેખાવ પણ એટલો એનો એટલો વિચિત્ર અને ખરાબ હતો. એટલે તમને થાય કે આટલા રૂપાળા કઈ કઈ જોડે આ મંત્રાને શું કરવા મોકલી. પણ મંત્રાને એટલા માટે મોકલી કે એની બુદ્ધિને ખબર હતી. આ કઈ કઈ નરેશ ને ખબર હતી કે આ મારી દીકરી ભોળી છે. અને ખરેખર એનો કઈ કઈ માતા બહુ ભોળા હતા. તમે આ એક પ્રસંગ ખાલી મંત્રાનો છોડી દો અને તમે કોઈ પણ પ્રસંગ બીજો કઈ લો તો તમને ખબર પડે કે કઈ કઈ માતા એકદમ ભોળા માતા હતા. એટલે સુધી કે એ તો આ રામ લક્ષ્મણ ને આ બધા લોકો એનો છોકરાઓ જોડે રમત રમવા પણ બહાર જતા. બાપુ એક વાર કથા કહી હતી કે આ વરદાનની વાત હતી, તો આ ચાર ભાઈઓ રમતા હતા, ગેડી દડા રમતા હતા, અને જોડે કઈ કઈ માતા રમતા હતા. અને એનો દડો ઝાડીમાં જતો રહ્યો ત્યારે રામજીએ માનો હાથ પકડીને કીધું હતું, માં તારે આ કામ કરવાનું છે, હું કઈ ગેડી દડા રમવા માટે નથી આવ્યો. મારે તો એમ કે ઘણા બધા કામ કરવાના છે અને તારે આ કરવું પડશે. કઈ કઈ એ ફટાક દઈને ના પાડી દીધી. એનો મંત્રાણે પણ પહેલા કીધું કે હું તારી જીભ ખેંચાઈ નાખીશ, તું આવું બોલે છે તો એમ કે એનો. એટલે એનો કઈ કઈ માતા એ ફટાક દઈને ના પાડી દીધી કે નહીં રામ, મારાથી એ નહીં થાય. તો કે નહીં માં, તારે જ કરવું પડશે, તારા સિવાય બીજો કોઈ આ કરી નહીં શકે. એટલે કઈ કઈ માતા બહુ ભોળા હતા. આ તો એનો મંત્રા એ એનો. હવે પછી આપણે એવું કહેવાનું કે તો પછી મંત્રા ખરાબ હતી, તો કે નહીં. આજે બાપુ એ કથામાં કીધું કે મંત્રા એ ખરાબ નથી, અને એનો આ ધૃતરાષ્ટ્ર એનો ખરાબ નતો, કે ગાંધારી એ ખરાબ નથી. આ બધી નિયતિ કહેવાય એનો. નિયતિ જો આ આપણે સમજી જઈએ ને તો બધું. પણ હવે આ નિયતિ ને સમજવું એનો બહુ અઘરું છે. એટલા માટે એમ કે બુદ્ધિની જે એનો વાત છે એ વધારે, બુદ્ધિની પ્રધાનતા રામચરિત માનસમાં અયોધ્યામાં વધારે દેખાય છે. જનક એનો જનકપુરી કરતા એટલા માટે અયોધ્યાને બુદ્ધિની નગરી કીધી છે. આગળ જઈએ પંચવટ. તો પંચવટી એ મનનું શિખર છે જ્યાં, એને આપણે પંચવટી નગરી કીધી. અને ભગવાન આપણે બધા જાણીએ છીએ કે પંચવટીમાં ભગવાને નિવાસ પણ કર્યો. લગભગ એક વર્ષ સુધી પંચવટીમાં ભગવાન રહ્યા. એનો મોટે ભાગે તો એનો ચિત્રકૂટમાં રહ્યા, પણ છેલ્લું વર્ષ એનું થોડું જે કઈ આમ તેમ ગણતરી હોય એ સમયમાં ભગવાન પંચવટીમાં એનો ત્યાં રહ્યા. એ પંચવટીને મનના શિખર પર મૂકી. કેટલા માટે? કે પંચવટીની અંદર મનની પ્રધાનતા છે. મનની પ્રધાનતા કેવી રીતે? તો ગીતાએ મનને ચંચળ કીધું. મન ચંચળ છે અને મન રંગ બહુ બદલે. આપણું મન જોજો
के रंग थोड़ी थोड़ी वारे मनना रंग बदलाय, मनना रूप बदलाय, इनो मननी इच्छाओ बदलाय। एटला माटे आ पंचवटी एवी भूमि छे के जेनी अंदर बधा बहु लोकोए रंग ने रूप बदल्या। जेवी रीते आपणुं मन रंग ने रूप बदले एवी रीते पंचवटी मां बधाए रंग ने रूप बदल्या। कोणे कोणे रूप बदल्या? तो के पांच जने, आ पंचवटी छे ने एटले पांच जने रूप रंग बदल्या। कोणे बदल्या? एम के छे के एक एक तो पहला सूर्पणखाए रंग ने रूप बदल्या। धरी रुचिर रूप इनो राम पही जाय, इनो रुचिर रूप लई अने हती तो राक्षसी पण रूप लीधो इनो बहु सरस सुंदरी नो अने इनो सूर्पणखा राम पासे गई। बीजू मारीच हतो तो राक्षस पण एने कपट मुरु इनो जे इनो हरण नु कपट नु हरण सोना नु हरण इनो इनो रूप लीधो अने ए त्या सीता माता ने, सीता माता ने तो नहीं पण सीता माता नी छाया ने इनो लोभावा माटे एने एने प्रयत्न कर्यो एटले ए मारीचे रूप ने रंग बदल्या। त्रीजू रावण रूप ने रंग बदल्यू। रावण हतो तो राक्षस पण ए तो जती नो वेश लईने, इनो बापू आजे पण एनी चर्चा करी के जती नो वेश लईने साधु नो वेश लई अने त्यां गयो। बापू के वेश साधु नो लेवाय पण साधुता होवी जोईए ने। बोल्यो तारे खबर पड़ी गई के इनो सीता माता ए कीधुं के अरे साधु तमे तो लागो छो तो साधु पण बोले हूँ वचन दुष्ट की नाय, तमे वचन तो दुष्ट नी जेम बोलो छो। पण इनो रावणे पण रंग ने रूप बदल्यू। चौथू खुद सीता माता ए रंग ने रूप बदल्या, राइट? कारण के ओरिजिनल जे सीता माता हता ए तो इनो अग्नि मां समाई गया अने जेनी छाया ने प्रतिबिंब हतुं ए प्रतिबिंब इनो इनो त्यां राख्यो एटले सीता माताए इनो पण रूप इनो बदल्यू। तो सूर्पणखाए बदल्यू, मारीचे बदल्यू, रावणे बदल्यू, सीता माताए बदल्यू। पांचमू के छे पंचवटीमां इनो बाकी रही जतुं हतुं एवुं रामे रूप बदल्यू। आपणे थाय के रामे केवी रीते रूप बदल्यू? तो के छे के खरदूषण आया ने तो 14,000 लोको आया। खरदूषण 14,000 प्रेत इनो એટલે ભગવાનને એનો દેવતાઓ તો ગભરાયા કે ભગવાન એકલા અને આ ખર દૂષણ બિરાજ એનો અને ખર દૂષણ ને ત્રિશિરા સોરી ખર દૂષણ ને ત્રિશિરા એક બાજુ અને 14,000 એનો આ બધા રાક્ષસો અને ભગવાન એકલા તો પછી એમ કે એનો અને અને મારશે કેવી રીતે ભગવાન? એટલે ભગવાને ત્યાં પોતાના રૂપ બદલ્યા કેવી રીતે? તો કે ભગવાન અનેક રૂપમાં થઈ ગયા અને એ જે રાક્ષસ નું હતું એ રાક્ષસ ને બદલે એ ભગવાન એમ રાક્ષસ ને બદલે પોતે એમનું રૂપ લઈ લીધું। એટલે એ બે રાક્ષસો જે એકબીજામાં રાક્ષસો ને ભગવાન દેખાય, પેલાને આમાં રામ દેખાય, પેલાને આમાં રામ દેખાય, એટલે પેલો આને મારે ને પેલો આને મારે, એટલે 14,000 નો જે આ બધા રાક્ષસો હતા એ એકબીજાને મારી અને લડી મર્યા। એટલે રામે પણ એમ કે એટલે પંચવટી ની ભૂમિ જેવી છે કે જેની અંદર મન જેમ આપણું એનો રંગ બદલે કલર બદલે એવી રીતે એમ કે બધા જ લોકો ત્યાં પંચવટીમાં રૂપ બદલ્યા, રંગ બદલ્યા। હવે આગળનું છે લંકા। આ લંકા કાંડમાં જઈએ એ પહેલા સરળાબેન તમે જરા છોટુભાઈ નું અનમ્યુટ કરશો, આ લંકા વાળો જે ઘાટ છે કે લંકાની જે નગરી છે તેને અહંકારની નગરી, બરાબર? હવે અહંકાર વાળું શિખર છે તો લંકા અને અહંકાર એ તો બેસી જાય છે ને, બરાબર? કારણ કે લંકામાં એનો રાવણ પણ રહે છે અને કુંભકર્ણ પણ રહે છે। કુંભકર્ણ ને એનો અહંકાર નો એનો પ્રતિક ગણ્યું છે અને રાવણ માં કઈ અહંકાર ઓછો નથી પણ એ તો એનામાં મોહ વધારે એટલે એને મોહ નું પ્રતિક કીધું। બાકી રાવણ માં પણ ઘણો બધો એનો અહંકાર છે એટલે લંકાની જે નગરી છે તે અહંકારની એનો નગરી છે અને અહંકાર જે પછી આપણો એનો સૂત લગભગ અહંકાર આપણો સૂતેલો હોય પણ જ્યારે પછી અહંકારને કોઈ જગાડે ત્યારે પછી એ જાગે અને પછી વિનાશ કરી નાખે જેવી રીતે
कुंभकर्ण सूतेलो जो होय, પણ એમ કે રાવણે પછી એને મહેનત કરીને જગાડ્યો, પછી જ્યારે જાગ્યો પછી તો વિનાશની તરફ જ, સેનાને સાથે લેવા રહ્યો નથી, એકલો જ કે હું એકલો એનો બસ છું. તો લંકાનું જે નગરી છે તે અહંકારની નગરી છે. પણ મારે વાત બીજી કરવી છે, એટલે થોડુંક મેં તમને પહેલ એનો ખબર નહીં, એક દિવસે મેં ચર્ચામાં તમને મેં કીધું કે આ જે હું તમને બધું લખીને મેં આપ્યું છે, જે બાપુએ કીધું તે મેં લખી દીધું છે અને તમને આપ્યું, અને આ પઝલ મેં તમને આપી છે અને આપણે એ પઝલને સોલ્વ કરવાનું છે. બરાબર? તો સવાલ એવો થાય છોટુભાઈ કે આ તો બધું અંદર દરેકે દરેક કોલમમાં લખીને જ આપેલું છે, તો પછી પઝલ સોલ્વ કરવાની રહી ક્યાં? કે આ તો બાપુએ આપણને સોલ્વ કરીને, બાપુએ બોલ્યા, બાપુ મેં આને એનો લખી લીધું અને આ ચિત્રની અંદર એ કરીને મેં તમને એનો આપી દીધું, તો પછી મેં તમને થોડા દિવસ પહેલા કીધેલું કે આ તમને પઝલ આપું છું, જ્યારે જ્યારે સમય મળે ત્યારે તમે આ પઝલને તમે સોલ્વ કરવા માટે ટ્રાય કરજો. પણ જો જો આ લખીને દરેક કોલમમાં આપી જ દીધી હોય તો પછી સોલ્વ કરવાનું શું રહ્યું? તો સોલ્વ કરવાનું એનો આ પઝલ ને એટલા માટે આને પઝલ કીધી છે કે જો આ સાધના પદ્ધતિ, મેં ના કીધું કે આ જો સમજી જઈએ આપણે આ ભજન પદ્ધતિ કો સાધના પદ્ધતિ કો, તો આપણો એનો બેડો પાર થઈ જાય જો આપણે સમજીએ તો. તો પછી આ લખેલું છે તો પછી એમાંથી ના લખેલું, તો એનો આની પર તમે આપણે વિચાર જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી આ પૂરેપૂરું નહીં સમજાય. થોડું થોડું સમજાશે હું તમને કહું છું, એટલે એનું પણ અને જે કઈ બાપુ પાસેથી મેં સાંભળ્યું તે પણ પૂરેપૂરું નહીં સમજાય, આની પર થોડોક આપણે વિચાર કરવો પડશે. તો આજે આ વિચાર કરવા માટે મેં ખાલી એક જણને પસંદગી કરી, કારણ કે એટલા માટે કે ટીચર જ્યારે હોય ને, ટીચર છોટુભાઈ એ એ શિક્ષક જ્યારે સવાલ પૂછે ને ત્યારે આગલી હરોળનો જે વિદ્યાર્થી હોય ને, જે એને તમને ખબર છે રાઈટ, એને ના આપવું છે, પાછલે હરોળનો ત્યાં ધ્યાન આપે છે કે નહીં, કારણ કે લોર્ડ્સ ઓફ ધ લાસ્ટ બેન્ચ. હવે મને ખબર છે કે તમે લાસ્ટ બેન્ચના વિદ્યાર્થી છો, આ બીજા બધા તો આગલી બેન્ચના છે, આ બધાને તો બધું આવડે જ છે, એટલે એમને તો પૂછવાનો કોઈ સવાલ જ નથી. ટીચર એવું કરે, આગળ વાળાને પૂછે નહીં, પણ પાછળ વાળો જે હોય લોર્ડ ઓફ ધ લાસ્ટ બેન્ચ, એટલે તમે લોર્ડ ઓફ ધ લાસ્ટ બેન્ચ છો. તો તો આ લંકાની અત્યારે વાત ચાલે છે, તો મેં કીધું કે આ પઝલ છે, તો પઝલ કેવી રીતે છે કે આ જે જે વસ્તુ જે જે કોલમમાં લખાઈ છે એ બધાને જ એકબીજા જોડે સંબંધ છે. આગળનું જો તમે લો કે પાછળનું લો, એનો તમે લંકા લો તો લંકાને અહંકાર જોડે સંબંધ છે, લંકાને હરિકથા જોડે સંબંધ છે, શિવ જોડે સંબંધ છે, ચરિત્ર જોડે સંબંધ, ધર્મ જોડે પણ સંબંધ છે, જ્ઞાન જોડે પણ સંબંધ છે, શિવ પાર્વતી જોડે, કૈલાસ જોડે, બધા જ જોડે સંબંધ છે. હવે અમુક જે વસ્તુ હોય એ તો બહુ ઈઝી છે કે ભાઈ એનો શિવ અહંકાર જોડે એનો એનો નાતો તો બધાને ખબર છે, એનો શિવ પાર્વતી જોડે કહો, શિવજી કહો, એનો એના દેવતા કહો, તો એ એની રીતે ખબર છે. અને પણ એ એક વસ્તુ એનો તમને હું પૂછું કે આ વડ અહીંયા ઝાડ કયું છે આની પર? વડ. વડ તો તમે રામચરિત માનસ નો અભ્યાસ કરો છો, લંકામાં વડ નું વર્ણન ક્યાં આવ્યું? આપણે જોયું કે બધી જ જગ્યાએ જ્યાં કથા થાય છે ત્યાં વડ છે. બરાબર? એનો શિવજી ને પાર્વતી કે છે તે વડ ની નીચે કથા કરે છે, યાજ્ઞવલ્ક ને ભરદ્વાજી જે કથા કરે છે ત્યાં તો મોટો અક્ષય વટ છે ત્યાં આગળ તો એનો, અને આ નીલગીરી પર્વત ઉપર પણ ત્યાં જ્યાં હરિકથા થાય છે એટલે ત્યાં પણ વડ તો છે, એટલે જ્યાં જ્યાં હરિકથા થાય છે ત્યાં વડ તો એમ કે છે જ. તો એટલે શિવ પાર્વતી જોડે તમે એનો કરો તો તો વડ બેસી જાય. પણ મેં કીધું કે પઝલ આ છે, આની અંદર વિચાર કરવા જેવું, જો તમને સમય મળે તો, મેં એવું પણ કહ્યું હતું જો, તો કે ભાઈ લંકા અને વડ ને શું લાગે? લંકામાં વડ કયો?
કોઈ ને હોય તો હાથ ઊંચો કરજો તો એનો આ સરળાબેન તમારું પણ એ કરી દેશે કે તમે રામચરિત માનસ માં લંકામાં વડનું અશોક વૃક્ષ તો છે, પણ મેં કીધું કે આમાં દરેકે દરેક વસ્તુમાં દરેકે દરેક કોલમની દરેકે દરેક વસ્તુ છે. થોડીક થોડીક વસ્તુ તો હું તમને એ કરીને જણાવું છું, પણ આ દરેક વસ્તુ છે. જો એની પર આપણે થોડોક ઊંડી ચર્ચા કરીએ, એનો વિચાર કરીએ તો આપણે આપણે બહુ ટાઈમ છે છોટુભાઈ, બાપુ નથી આપણે આ પ્રયોગ કરતા પેલું માઇક. તમારે પાણી પીવું હતું એટલે મને સવાલ પૂછેલો છે. આ તો ભણ્યા નહીં, પણ નહીં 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 નહીં, મને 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 ખાતરી છે કે તમને આવડે છે. અને અને તમને એકચ્યુઅલી ચાલો ને હું બહુ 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 સસ્પેન્સ ન રાખું, તમે એનો જવાબ આપી પણ દીધો, પણ અજ્ઞાત અજ્ઞાત ભાવમાં તમે એનો જવાબ આપ્યો. કેવી રીતે તમે જવાબ આપ્યો? તમે વડને વિશ્વાસ કીધો. વિશ્વાસ વડને શું કીધું? તમે વિશ્વાસ કીધો, બરાબર. એટલે તમારો તમારો જવાબ આવી ગયો. જેવી રીતે આપણને એનો કનૈયો માર્ક્સ આપે છે ને, કમલેશ એનો, તમને ફૂલ માર્ક્સ હું તમને આપી દઉં છું. એક્સપ્લેન હવે કરું, પણ તમારો જવાબ આવી ગયો એટલા માટે કે અહીંયા જે એનો લંકા ને વડ જોડે એ સંબંધ છે કે વડ એટલે વિશ્વાસ, અને વિશ્વાસ નું ઘણીભૂત સ્વરૂપ એટલે શિવજી, બરાબર. શિવજી વિશ્વાસ નું ઘણીભૂત સ્વરૂપ એનું ભવાની શંકરો વંદે વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપી રૂપી. એટલે મેં તો ખાલી પૂછ્યું તમને વડ નું, પણ ત્યાં તો વિશ્વાસ પણ આવે અને ત્યાં પાર્વતી પણ આવે, એનો શ્રદ્ધા પણ આવે, પાર્વતી પણ આવે. કેવી રીતે? તો કે તમને બધાને કથા ખબર છે કે રાવણ એનો એનો પૂજા કરવા માટે કૈલાસમાં જતો, બરાબર, અને ત્યાં જઈ અને ધમાલ બહુ કરતો, એનો એનો ગમે ત્યાં કઈ કઈ આ કઈ ગણપતિ ને કઈ આડવરતા કરે, પેલા એનો કાર્તિકેય ને કઈ અડપલું કરે, આમ કરે તે કરે, અને પાર્વતીજી કંટાળી ગયા. પાર્વતીજી કે આ તમારો ભગત એમ કે આ પુષ્પક વિમાન લઈ અને રોજ આવે છે અહીંયા આગળ તમારી પૂજા કરવા માટે, યુ નો, અને પછી આખા ઘરને હેરાન હેરાન કરે છે. એના કરતા તમે એક કામ કરો, તમે જ લંકાની અંદર તમે જાઓ, એનો એને અહીંયા આગળ તમે બોલાવશો નહીં. તમે આપણે બધા કથા જાણીએ છીએ ને કે એક વખત તો આ બધી ધમાલમાં ધમાલમાં આખો એને કૈલાસ ઉપાડી લીધો, એનો અને અને એને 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 બધાને કીધું કે જુઓ મારા ગુરુને તો કોઈ ઓળખતું નતું, બાપુ આજે જ કીધું મારા ગુરુને તો કોઈ ઓળખતું નતું, આ મેં કૈલાસ ઉઠાવીને ઊંચો કર્યો એટલે એમ કે દુનિયાની અંદર બધાને ખબર પડી કે કૈલાસ નામનો પર્વત છે અને એની ઉપર એનો શિવજી નામના કોઈ એનો એ રહે છે, મહાદેવ રહે છે. એટલે કે માર મેં જો ઊંચું ના કર્યા હોત તો મારા એમ કે ગુરુને કોણ જાણત એમ કે એનો. એટલે આ બધી જે ધમાલ કરતો તો એ પુષ્પક લઈને ત્યાં જતો અને કે જે માથાના શિર એનો પેલા એના શિર પણ બધા ચડાયા, એને એનો કમળ ઓછા હતા, તો પૂજા કરતી વખતે આ બધી ધમાલ એને ત્યાં કરી હતી છોટુભાઈ કૈલાસમાં. પાર્વતીજી અકરાયા એટલે પછી શિવજીને કીધું કે એને તમે ત્યાં રહેવા દો અને તમે લંકા તમે જાઓ રોજ અને એ તમારી પૂજા કરી લે, પછી તમે આવજો. અને આ લોકો તો બધા મન મનની ગતિએ જતા હતા, એટલે શંકરને શિવજીને એક સેકન્ડમાં કૈલાસ ને એક સેકન્ડમાં લંકામાં, એટલે પછી ત્યાં. એટલે લંકાની અંદર વડ વિશ્વાસ રૂપી વડ એનો શિવજીના રૂપમાં આવતો હતો. પણ લંકાનો પ્રોબ્લેમ શું હતો? વિશ્વાસ કેવો હોવો જોઈએ છોડભાઈ? વિશ્વાસ અટલ હોવો જોઈએ, અટલ. પણ અહીં લંકાનો વિશ્વાસ કેવો હતો? આવતો જતો હતો. હવે તમે વિચાર કરો કે જે નગરીમાં વિશ્વાસ આવતો જતો હોય એ નગરીને શું કહેવાય? લંકા ન કહેવાય તો બીજું શું કહેવાય? એટલા માટે એટલે શિવજી નું અહીંયા નથી, શિવજી તો વિશ્વાસ નું જ રૂપ છે. જ્યાં જાય ત્યાં શિવજી તો વિશ્વાસ જ છે, પણ લંકાની અંદર જે વિશ્વાસ હતો એ વિશ્વાસ આવતો હતો અને જતો હતો, આવતો હતો અને જતો હતો. જે નગરીની અંદર વિશ્વાસ આવતો જતો હોય એ એ નગરીને બાપુ કે લંકા જ કહેવાય, બીજું શું કહેવાય? કારણ કે વિશ્વાસ તો દ્રઢ હોવો જોઈએ. એટલે લંકાને
અને અને વડ ને વડ સંબંધ છે. હવે બીજું, લંકા અને હરિકથા, લંકા અને હરિકથા. હવે એ આપણે બેસાડ, મેં કીધું ને એ આ બધી પઝલ છે, આપણે એક એક હવે એ રીતે જો આપણે કરવા જઈએ તો ખબર નહીં કે કેટલા વર્ષો સુધી આપણે, કારણ કે તમે જો કે આ આ આ આ પેપરમાં આપણે જેટલા જેટલા શબ્દો લખ્યા છે ને, શબ્દો શબ્દો કોટ એન્ડ કોટ જેટલા જેટલા શબ્દો લખ્યા છે ને છોટુભાઈ, એ દરેક શબ્દ ઉપર એક કરતા વધારે કથા થાય. એટલે બાપુ કરી શકે, આપણે નહીં. તમે જુઓ કે હરિ એનું સિંહ ઉપર થઈ શકે, ચંદ્રમા પર થઈ શકે, કામ ઉપર થઈ શકે, ધર્મ પર થઈ શકે, નામ નામ મહિમા તો હજી શરૂ નથી, નામ પર થઈ શકે, રૂપ ઉપર થઈ શકે, ધ્યાન પર થઈ શકે, નીલગીરી પર, પ્રયાગ પર, કૈલાસ પર, લંકા પર, તમે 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 કોઈ પણ વસ્તુ લો, એક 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 એનો શબ્દ પર નવ નવ દિવસની એક નહીં કદાચ વધારે. રાવણનું તો લંકા ને રાવણ દસ કરી બાપુ, એટલે ભક્તિ પર કેટલી બધી કથાઓ કરી, એટલે એક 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 એકાગ ભૂસુની પર કેટલી કરી શકે, ગરુડ પર કરી શકે, એનો યાજ્ઞવલ્ક, ભરદ્વાજ, તુલસીદાસ, એટલે આની ચર્ચા તો આપણે એનો બહાર ન આવે એટલી બધી સુધી થઈ શકે. એટલા માટે આ આ પઝલ છે, અને આ પઝલ ને આપણે એનું જો સમય મળે તો, જો રૂચિ જાગે તો ધીરે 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 સોલ્વ. આ લખીને આપી દીધું એટલે પૂરું નથી થઈ ગયું. તો લંકા અને હરિકથા, તો લંકામાં હરિકથા થઈ એનો એક તો સૌથી પહેલા હનુમાનજીએ કથા કરી, પહેલા વિભીષણ આગળ જઈ, લંકામાં પહેલી કથા વિભીષણ આગળ જઈ, પુનિસભ કથા એનો એમને કીધી, અને વિભીષણે બીજી કથા કહી હનુમાનજીને, પુનિસભ કથા વિભીષણ કહી, જેહી વિધિ જનક સુતા તહરે, એટલે હનુમાનજીએ હનુમાનજીની કથા કરી, વિભીષણે વિભીષણની કથા કરી, અને પછી હનુમાનજી ગયા આગળ કહીને પાછી ભગવાનની એનો કથા એનો કહી, એટલે લંગ લંગ બોલો છોટુભાઈ કઈ કહેતા. જામવંતે કથા કરી હનુમાનજીની, હા જામવંતે પછી પછી એનો આ બધું પતિને પાછા ગયા એટલે જામવંતે પાછી હનુમાનજીની કથા, એટલે તમે વિચાર કરો કે, પણ એ કથા લંકામાં નથી થઈ, જે જામવંત વાળી જે કથા હતી ને એ એ એ લંકામાં નથી, લંકા કૂદી અને આઈ મીન સમુદ્રને પાર કરી અને સામે પાર જઈ અને ત્યાં એનો કિસ્કિંદામાં જઈને ત્યાં આગળ કરી. પણ આ ત્રણ કથા જે હનુમાનજીએ બે કથા કરી, એક વિભીષણ આગળ ને બીજી માતા આગળ અને પછી વિભીષણ ને હનુમાનજી આગળ, આ ત્રણ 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 કથાઓ લંકામાં થઈ. એટલે લંકાને શિવજી જોડે પણ સંબંધ છે, કેમ તો કે ભાઈ લંકાના આ દેવ શિવજી છે. કેવી રીતે? તો કે લંકાનો રાજા એનું રાવણ છે અને રાવણના ઈષ્ટ શિવજી છે, એટલે લંકાના ઈષ્ટ એનું શિવજી છે. હરિકથા પણ ત્યાં છે, છે વડ, વિશ્વાસરૂપી વડલો આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, દ્રઢ વિશ્વાસ નથી, નહીં તો લંકા પણ કદાચ અયોધ્યા થઈ જાત, કે લંકા પણ કદાચ ચિત્રકૂટ થઈ જાત એનો, પણ અહીંનો ત્યાંનો વિશ્વાસ આવે છે ને જાય છે. બીજું કે ત્યાં વિશ્વાસ બીજા રૂપમાં પણ આવ્યો, વિશ્વાસ એનો શિવજીના રૂપમાં તો આવ્યો, તેની તો એને પૂજા કરી, પણ જ્યારે એ જ વિશ્વાસ હનુમાનજીના રૂપમાં આવ્યો ત્યારે એને જળાવવાની કોશિશ કરી, મારવાની કોશિશ કરી, અને એવું કહે છે કે એકલા શિવજીને તો કોશિશ કરી તો બરાબર, પણ પાર્વતીને પણ મારવાની કોશિશ કરી. પાર્વતીને મારવાની કોશિશ કેવી રીતે કરી? તો કે હનુમાનજીનું જે પૂછ હતું, એ કે જે પૂછ એ પાર્વતીજી પૂછ બન્યા હતા, કારણ કે પાર્વતીજી કહે છે કે તમે હવે જ આવો છો ભગવાનની સેવા કરવાના હનુમાનજીના રૂપમાં, હું અહીંયા બેઠી બેઠી શું કરીશ, મને તમે લઈ જાઓ ને. તો ભગવાન એમ કે પછી એટલે પાર્વતીજી પૂછ બનીને હનુમાનજી જોડે આવે છે, અને બાપુ કે એટલા માટે જ, નહીં તો જ્યારે હનુમાનજીની પૂછ બાળ એનો બાળવાનો પ્રયોગ થયો હતો તો હનુમાનજીને આજ્ઞા નથી કે લંકાને બાળે, હનુમાનજીને ભગવાનની આજ્ઞા નથી, એમને તો ખાલી કે તારે જઈને એનો સીતાજીની શોધ કરી ને તારે સમાચાર આપવાના છે, પણ એમ કે બાળી કેમ,
તો બાપુ બાપુ કે છે કે પૂછતી રહેવાયું ને, એને થયું કે તું મારા હસબન્ડ ને મારે, એટલે ચંડી જે દુર્ગા એ કાલિકા, એ કાલિકા એ એમ કે અકરાઈ. અને તમે વિચાર કરો, જયારે કાલિકા અકરાય, દુર્ગા અકરાય, તારે તો શું થાય. એટલે હનુમાનજી જેવા સંત કઈ એવું કરે નહીં કે આખી લંકા બાળી નાખે. પણ પાર્વતીજી ને એટલો બધો ગુસ્સો આવ્યો, એટલે તું પાછો કહેવાય ભગત આનો, એનો મારા મારા પતિનો, મારા પતિ રોજ અહીંયા આગળ આવે તારા માટે, તું એની પૂજા કરે, એનો એને તું ઈષ્ટ દેવ કે, અને તું પાછો એને જ મારી હાજરીમાં તું એને મારવા માટે કોશિશ કરે. એ જે ગુસ્સો આવ્યો પાર્વતીને, એ ગુસ્સામાં ને ગુસ્સામાં આખી લંકા એનો સળગાવી દીધી. બાકી હનુમાનજી જેવા સંત આખી લંકાને સળગાવે એ કોઈ એનો શક્ય એનો વાત નથી. એટલા માટે આ એકે એક જે બધા એનો આપણે લખેલું છે, આ બધા એ પીસીસ મૂકેલા છે પઝલના, એ બધા જ એકબીજા સાથે સંકળાયેલા છે. એનો એ બધાની ચર્ચા મને આવડતી પણ નથી, અને કરવામાં જઈએ તો કદાચ બધો ઘણો સમય લાગે. પણ આ તમને નમૂના રૂપે મેં તમને એક બે વસ્તુ કીધી, એટલે ઓકે મારું લાગી ગયું એક. તો આની પર થોડો વિચાર કરજો, સમય મળે તો જરા એને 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 જોજો, થોડું મનન કરજો, ચિંતન કરજો. અને વધારે આપણે હવે આગળ જોઈશું આગલા ગુરુવારે. મારે આજે મને થોડાક પ્રશ્નો અને થોડીક કોમેન્ટ્સ મને રતિભાઈએ મોકલાવી હતી, મારે એની ચર્ચા કરવાની હતી. કારણ કે એક બે સવાલ બહુ સરસ હતા, પણ હવે યુ નો આવતા ગુરુવારે. આજ ઇતની હી હરી કથા, આગે કી હરી કથા અગલે ગુરુવાર કો. જય શ્યા.